रेलवे ट्रेक क्रॉस करता पहला सावधान रहू जरूरी है, कारण के भरूच रेलवे स्टेशन ना सीसीटीवी में कैद थी एक एवं घटना। पुलिस कोंस्टेबले महिला जीव तो बचा लीधो। ट्रेक क्रॉस कर रहे प्लेटफॉर्म पर जा रही थी महिला। ट्रेक क्रॉस करवा समय ज गुड्स ट्रेन आ गई थी, एट माल सामान वाली आ ट्रेन जारी जा रही थी दरमियान पुलिस कर्मचारी जाए महिला ने त्यांथी निकाली अने बचावी लाए छे। तुरंत बाद त्यांथी ट्रेन पसार थई जाय छे। क्षणभर माटे महिलानो जीव जोखम में मुकायो हतो। फरज परना आरपीएफ हेड कोंस्टेबले समय सूचकता वापरी कोंस्टेबल धर्मेश गोरजियाए महिलानो जीव बचाव्यो। गुड्स ट्रेनना चालके इमरजन्सी ब्रेक पण लगावी दीधी हती, जेथी वधु जानहानि थता पण बची गई छे। गणेश उत्सव में चार फूट की मूर्ति ने नियम अंगे होबाड़ो थयो छे। सूरत में चार फूट की मोटी मूर्ति बनावा माटे जे हंगामो थयो छे तेमां लाल दरवाजा विस्तार में मोड़ी रात्रे थयो छे होबाड़ो। पोलीस अने गणेश भक्तो आवी गया साम सामे। पोलीसे मूर्तिकार पासे मूर्ति कपावी चार फूट करावी। मूर्तिकारे केटलीक मूर्तिओ चार फूट करता मोटी बनावी हती। स्थानिक कोर्पोरेटर की समझावट बाद मामलो थाळे पड्यो हतो, परंतु मूर्तिकारनुं कहेवुं हतुं के तेओ पहेला ज मूर्ति बनावी चूक्या छे अने त्यारबाद आ नियम आव्यो छे। जो पहेलाथी ज तेओने जाण करवामां आवी होत तो तेओ तेवी रीते मूर्ति बनावत। पोलीस अने मूर्तिकारनी जे लोको हता मूर्तिकार तेओ साम सामे आवी गया हता अने पोलीसनी टीम सामे आवी गई हती। त्यारबाद स्थानिक कोर्पोरेटरनी समझावट बाद मामलो थाळे पड्यो हतो। गांधीनगर सेक्टर 6 में बनी रहेल कमर्शियल बिल्डिंग ना चणतर माटे उभो करवामां आवेलो माचडो अचानक धराशायी थयो। लोखंडनी पाइपोथी चणतर माटे बनावामां आव्यो हतो माचडो, अने घटना समये माचडा पर कोई मजूर न होवाना पण समाचार छे। एना कारणे जानहानि नथी थई। माचडो पड़ता पासेना मकानने नुकसान थयुं छे, परंतु मोटी जानहानि टळी गई छे। जे बाजूमां आवेलुं मकान हतुं तेने नुकसान ચોક્કસથી થયું છે, પરંતુ જાનહાનિ નથી થઈ। डिकाडो कोइन में रोकाणकारोना डूब्या छे करोड़ रुपया। वर्चुअल कोइन में रोकाणकारोना रुपया 170 करोड़ डूबी गया छे। 2017 में दुबई में डिकाडो वर्चुअल कोइन थया हता लॉन्च। चार वर्षे पण वर्तर न मळता सीआईडी क्राइम ने फरियाद थई छे। गांधीनगरना सुचित पटेल साथे 170 करोड़नी छेतरपिंडी। सूरतना दिव्येश दर्जी सहित त्रण सामे फरियाद करवामां आवी छे। 170 करोड़ रुपया डूबी गया है आ डिकाडो कॉइन में, कि जेमा इन्वेस्ट करी अने वधु रिटर्न नी लालचे लोग रोकाण करी रहा था, परंतु 2017 थी चार वर्षनो समय वीती गयो अने वळतर न मळता फरियाद करवामां आवी हती। जेतपुर सरदारपुर पासे आवेला ज भादर नदीना चेकडेम ने प्रदूषण माफिया द्वारा फरी प्रदूषित करवामां आव्यो छे। गत रात्रे प्रदूषण माफियाओए डेम में मोटी मात्रा में केमिकलयुक्त पाणी ढाळ्युं हतुं। डेम में प्रदूषित पाणी ढालवता डेम में केमिकलना फिरना कूटा उठी रह्या छे। डेम पर बरफनी चादर छवाई गई होय तेवा दृश्यो पण सामे आव्या। वरसादना वहेता पाणी में केमिकलना कडळा ठालवीने पण पोताना प्रदूषण ने ढांकवानो प्रयास करायो हतो। प्रदूषण माफियाओ वारंवार भादर नदीने प्रदूषित करी रह्या होय छे। थोड़ा दिवस पहला ज भादर नदी में केमिकल छोड़ी प्रदूषण फैलावानुं कारस्थान पकड़ायुं हतुं। लुणागर गाम पासे नदी में करवामां आवता प्रदूषण पर जनताए रेड करी हती। आजे फरीवार भादरना चेकडेम में प्रदूषण फैलावानो मामलो सामे आव्यो छे। आ मामले जीपीसीबी क्यारे पगला लेशे ते प्रश्न उभो थई रह्यो छे। જ્યારે જ્યારે નજીવો વરસાદ આવતો હોય ત્યારે ત્યારે ભાદર નદીમાં પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે। કેમિકલયુક્ત પાણી અત્યારે આપણે નીચેની ટીમ પહોંચી છે। અત્યારે સરદારપુર ભાદર ડેમમાં આપણે સીધા દ્રશ્યમાં બતાવી દ્રશ્યમાં જોઈ શકો છો। અત્યારે ફીણા ઉડી રહ્યા છે અને પ્રદૂષિત માફિયા દ્વારા ત્યાં પાણી છોડવામાં આવ્યું છે અને પ્રદૂષણ ભાદર નદીને બનાવવામાં આવે છે। બીજી તરફ વાત કરવામાં આવે કે જ્યારે જ્યારે પાણી છોડવામાં ત્યાં ત્યારે જમીનો છે ત્યારે બંજર બની જતી હોય છે અને જીપીસીપી દ્વારા કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી। માત્ર ખાલી નોટિસ દેવામાં આવે છે અને નોટિસ દેવા પછી પાછું આ જ પરિસ્થિતિ હોય છે। આપણે સીધા દ્રશ્યમાં બતાવે ત્યાં ફીણા ઉડી રહ્યા છે અને ભાદર નદીને અત્યારે પ્રદૂષિત બનાવવામાં આવી છે। બીજી તરફ વાત કરવામાં આવે કે જ્યારે જ્યારે જે પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે નજીવી વરસાદમાં છોડવામાં આવે છે ત્યારે ત્યારે જે જમીનો છે તે આસપાસના વિસ્તારો છે જે ખેતર વિસ્તાર છે તે અત્યારે બંજર બની જતા હોય છે અને લોકોની એવી માંગ છે તાત્કાલિક ધોરણે આ પ્રદૂષિત પાણી છે તે બંધ કરવામાં આવે। મુના બગાલી, ન્યૂઝીલેન્ડ ગુજરાતી, જેતપુર। તો જેતપુરના ડેમના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં આગળ ફેક્ટરી તરફથી જે ગંદુ પાણી છોડવામાં આવે છે, કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, તેમાંથી આ ફીણ થતા જોવા મળી રહ્યા છે અને આ જ પાણી લોકોના ઘર સુધી પીવા માટે જઈ રહ્યું છે।
आप जे धान खाई रहा छो ते धान ने पकावा माटे आ पान पानी नो ज उपयोग थई रह्यो छे ने ते केमिकल युक्त पानी थी ज धान पकवी अने घर सुधी पहोंचाडवामां आवी रह्यो छे। खेडूतो मजबूर छे के तेओ ने आ पानी सिंचाई माटे पण मळी रह्यो छे जेथी न छूटके तेओ आ पानी नो ज उपयोग करी रह्या छे। न्यूज 18 गुजराती साथे जोड़ाई गया छे धोराजी ना धारासभ्य ललितभाई। ललितभाई आपनुं स्वागत छे न्यूज 18 मां। आ परिस्थिति नुं निर्माण फरी एक वखत थयुं छे जेना माटे आप पहला पण आंदोलन करी चुक्या छो, चिमकी उच्चारी चुक्या छो, परंतु जीपीसीबी कदाच आपनी सांभळवा तैयार नथी लागतुं। नहीं सिद्धार्थ, हूँ आपने कहूँ कि आ पानी ना प्रदूषण नो मुद्दो जेतपुर तालुका नी अंदर नो छे। नारो विस्तार धोराजी उपलेटा आवे छे अने जेते वक्ते अमे आंदोलन कर्या हता एने फल स्वरूप सरकारे डीप सी योजना 600 करोड़ रूपया मंजूर पण कर्या छे, एनुं टेन्डर पर पास थयुं छे। अत्यारे जे मुद्दो उपस्थित थयो छे ए जेतपुर तालुकामां टेन्करो द्वारा केमिकल युक्त पाणी વોકડાની અંદર ચેક ડેમની અંદર છોડવામાં આવી રહ્યું છે। ક્યાંક ને ક્યાંક 5-25 ઉદ્યોગપતિઓ કે જે ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના એસોસિએશનની અંદર જોડાયેલા ન હોય, ટ્રીટમેન્ટ આઈ રે સંકળાયેલા ન હોય, આ લોકોએ ટ્રીટ કર્યા વગરનું પાણી જે નિકાલ કરવાનો છે ખેડૂતોના ચેક ડેમની અંદર કરે છે, ક્યાંય વોકડાની અંદર કરે છે, જે ખેડૂતોને જેતપુર તાલુકાના ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓ થાય છે, એની જમીનો બંજર બની જાય છે। अनेक वक्त बधा आगेवानो ए रजूआतो कर्या पछी पण जीपीसीबी एक नोटिस आपीने अथवा तो पोलिस नी अंदर अरजी आपीने फरियादो करे छे, पोलिस नी अंदर आ टेन्करो द्वारा जे पाणी थाय फौजदारी गुनो दाखल थाय छे। हुं आपने कहूं के भूतकाळ नी अंदर, भूतकाळ एटले गया वर्षे ज भादर केनाल नी अंदर बे वखत आवी रीते केमिकल युक्त पाणी नाखी देवामां आव्युं, બે વખત જુદા જુદા વિસ્તારોની અંદર ટેન્કરો દ્વારા પાણી આપ્યું। હમણાં જેતપુરની અંદર એક બાયોકોલની ફેક્ટરીમાંથી સીધી પાઇપલાઇન દ્વારા ભાદરની અંદર પાણી ઠલવવામાં આવતું હતું, લોકોએ રેડ કરી પૈકડા, પરંતુ આ લોકો સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી। આ ઉદ્યોગપતિઓ ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે બહુ સ્પષ્ટ આક્ષેપ કરું છું કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓ છે, ચૂંટણી સમયે 5-25 લાખ રૂપિયાનું ડોનેશન આપતા હોય છે, એટલે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર આ 5-25 ઉદ્યોગપતિઓ માટે હજારો ખેડૂતોની જમીન બંજર જે થાય છે એને અટકાવવાનો પ્રયત્ન નથી કરતા, ઉલટાનું આપે જે વિરોધ કર્યો એના મીઠા ફળ ધોરાજી તો ખાઈ રહ્યું છે, પરંતુ જેતપુરમાં અસર થઈ રહી છે। કોણ છે અધિકારીઓ, કોણ છે ઉદ્યોગપતિઓ કે જેના કારણે આ પરિસ્થિતિ ખેડૂતોની થઈ છે? કોઈ વ્યક્તિગત ઉદ્યોગપતિઓના નામ હું આપને એટલા માટે ના આપી શકું કે જે લોકોએ પાણી ઠેલવું છે મને ખ્યાલ નથી, પણ ઉદ્યોગપતિઓ છે તે નક્કી છે। ખ્યાલ હોય તો ડંકાની ચોટ ઉપર, કોઈના બાપથી અમે નથી બીતા, ડંકાની ચોટ ઉપર એનું નામ આપવાની પણ અમારી તૈયારી હોય। ભૂતકાળની અંદર અમે નામ આપ્યા છે, મીડિયા સમક્ષ પણ નામ જાહેરની અંદર આપ્યા છે, એના માટે જ મેં કીધું આપ હિંમત કરીને કદાચ કહેશો જો આપને નામ ખબર હશે। ના, મને નામની નથી ખબર। ઇવન આ બનાવ છે જેતપુર તાલુકાનો બનાવ છે અને જેતપુર તાલુકાના આગેવાનો કદાચ મને ફોન કરશે તો 100% ત્યાં જઈ અને ખેડૂતોની આ લડતની અંદર સહકાર આપવાની પણ અમારી તૈયારીઓ છે। હું પણ ત્યાં મારી પાર્ટીના આગેવાનોને કહીશ કે ત્યાં ખેડૂતોની સાથે રહી અને ખેડૂતોને મદદરૂપ થાય, કારણ કે આ પાણીનો પ્રશ્ન છે। આજે ટેન્કર ઠાલવી ગયા તો એ પાણી સિંચાઈ માટે ઉપયોગમાં લેવાનું છે, એ પાણીથી જમીન બંજર થવાની છે। લલિતભાઈ, એ જાણવું હતું કે આ પાણી કઈ રીતે નુકસાનકારક થઈ શકે છે, એક સામાન્ય વ્યક્તિને કદાચ સમજ ના હોય તો આ પાણી કઈ રીતે તેમના સુધી પણ નુકસાનકારક છે? જો પહેલા જે જેતપુરનું ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગનું જે ધોલાઈનું પાણી નીકળતું હતું એ યુરિયા યુક્ત પાણી નીકળતું હતું, અત્યારે જે આ ધોલાઈ પ્લાન્ટ છે, આધુનિક જે ડાઇંગો બની છે એમાં કેમિકલનો ઉપયોગ થાય છે, ધોલાઈ માટે કલર માટે કેમિકલનો ઉપયોગ થાય છે। આ કેમિકલ યુક્ત પાણી અને એમાં ખાસ કરીને સિલિકેટનું પ્રમાણ હોય, આ સિલિકેટ છે એ ખેડૂતના ખેતરની અંદર જાય તો એક જે પ્લાસ્ટિકનું પડ હોય એ ટાઈપનું પડ થઈ જાય છે કે બાકીનું વરસાદનું પાણી એ જમીનની અંદર ઉતરે નહીં, એની જે પાકની મૂળઝાડ છે એ મૂળઝાડ પણ ન થાય। હું આપને સિદ્ધાર્થ કહું કે આપના ટીવીમાં મેં જોયેલું છે કે આપના કોઈ ત્યાંના પત્રકારે ખેડૂતોનું એક ખેતર બતાવ્યું હતું આજથી 4-5 મહિના પહેલા કે ખેડૂતોનો કપાસ 6-6 ફૂટ થતો હતો તો એ કપાસ અત્યારે 1-1 ફૂટ થઈ, કારણ કે મૂળની વૃદ્ધિ
આ સિલિકેટ વાળા પાણીને કારણે મૂળની વૃદ્ધિ નથી. એટલે કે જે કેમિકલ વાળું પાણી છે નુકસાનકારક ખૂબ જ છે, અને આશા રાખી રહ્યા છે લલિતભાઈ આપ પણ આ આંદોલનમાં જોડાશો, ભલે આપનો વિસ્તાર નથી પરંતુ જે રીતે આપે કહ્યું છે કે આવનાર સમયમાં પાણી ફરી એક વખત પ્રદૂષણ મુક્ત થાય તેવા પ્રયાસ કરવામાં આવશે. તો આ પ્રદૂષણયુક્ત પાણીને લઈને હજી પણ અનેક ઉદ્યોગપતિઓ અને જીપીસીબી તરફથી કોઈ પગલાં ન લેવામાં આવતા આ પરિસ્થિતિ અને આ હાલાકીનો સામનો ખેડૂતો કરી રહ્યા છે. હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાત.